नमस्कार विद्यार्थी मित्रों, अगाउना વિડિયોમાં આપણે તારા, ચંદ્ર, નક્ષત્રો, ગ્રહો વિશે અભ્યાસ કરી ગયા. હવે આપણે આગળ જોઈશું લઘુગ્રહો. લઘુગ્રહો, ધૂમકેતુ, ઉલ્કા અને ઉલ્કાશિલા અને કૃત્રિમ ઉપગ્રહો વિશે આજે અભ્યાસ કરીશું. પહેલું છે લઘુગ્રહો. લઘુગ્રહો એટલે તમને એના ઉપરથી જ ખબર પડી જાય છે કે નાના ગ્રહો. મંગળ અને ગુરુની કક્ષાની વચ્ચે ઘણી મોટી સંખ્યામાં આવા લઘુગ્રહો જોવા મળે છે, જ્યાં નાના નાના પદાર્થો દ્વારા રોકાયેલી છે. જ્યાં વચ્ચેનો પટ્ટો છે, મંગળ અને ગુરુના વચ્ચેનો પટ્ટો, આવા નાના નાના પદાર્થો વડે રોકાયેલો છે, જે સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે, જેને લઘુગ્રહો તરીકે ઓળખવામાં આવે છે. એસ્ટ્રોઇડ, આ જે એસ્ટરોઇડ છે એને આપણે શક્તિશાળી ટેલિસ્કોપની મદદથી આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ છે ધૂમકેતુ. ધૂમકેતુ એટલે આપણને ખબર છે, પૂંછડીયો તારો તરીકે પણ ઓળખવામાં આવે છે. ધૂમકેતુ પણ આપણા સૂર્યમંડળનો જ સભ્ય છે. એ પણ સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે, પણ આનો પરિભ્રમણનો જે ગાળો છે એ બહુ મોટો જોવા મળે છે. તે તેજસ્વી શિર્ષની સાથે લાંબી પૂંછડીઓ પણ ધરાવે છે, અને આ જે પૂંછડીઓ છે એ સૂર્યના દિશાની વિરુદ્ધ દિશામાં આ પૂંછડીઓ લંબાયેલી જોવા મળે છે. તેનો કોઈ ચોક્કસ નિશ્ચિત સમયગાળો જોવા મળે છે. એક હેલીનો ધૂમકેતુ છે, જેનો આવર્તકાળ જેનો 76 વર્ષે દેખાય છે. એ છેલ્લે 1986માં દેખાયો હતો, હવે ફરીથી એ 76 વર્ષ પછી જ એ દેખાય છે. ત્યારબાદ છે ઉલ્કા અને ઉલ્કાશિલા. સ્વચ્છ અવકાશમાં તમે રાત્રે નજર કરશો તો એક લીસોટા જેવો આપણને ખરતો તારો જોવા મળે છે, જેને આપણે ખરતો તારા તરીકે ઓળખીએ છીએ. જો કે એક તારો નથી, પણ એ શું છે, કોઈ એક અવકાશીય પદાર્થ જ છે જે પૃથ્વી પર આવે છે, અને પ્રચંડ વાતાવરણના ઘર્ષણને કારણે એક લીસોટા જેવું જ દેખાય છે, જેને આપણે ઉલ્કા કહેવામાં આવે છે. તે એક નાનકડો પદાર્થ જ છે. પૃથ્વીના વાતાવરણમાં ખૂબ ઝડપથી, વધારે વેગથી પૃથ્વીના વાતાવરણમાં ઘર્ષણને કારણે ગરમ થઈ જાય છે, અને અહીં ઝડપથી સળગી અને વરાળ થઈ ઉડી જાય છે. એટલે આપણને તેજસ્વી લીસોટા જેવું દેખાય છે, જેને આપણે ઉલ્કા તરીકે ઓળખીએ છીએ. કેટલીક ઉલ્કાઓ ખૂબ જ મોટી હોય છે, તે સંપૂર્ણ સળગી જાય તે પહેલાં પૃથ્વી સુધી પહોંચી જાય છે, જેને આપણે ઉલ્કાશિલા કે ઉલ્કાપિંડ તરીકે ઓળખવામાં આવે છે. એટલે ઘણા અવકાશીય પદાર્થ એવા છે કે જે અવકાશના ઘર્ષણના કારણે સળગતા રહી જાય છે, અને જે રહી ગયેલો ભાગ છે, જે વધેલો ભાગ એ પૃથ્વી પર પડે છે, જેને આપણે ઉલ્કાશિલા કે ઉલ્કાપિંડ કહે છીએ. છેલ્લો છે સૂર્યમંડળ કયા પદાર્થનું બનેલું છે તે જાણવા આપણે ઉલ્કાશિલા એ વૈજ્ઞાનિકો માટે બહુ જ મદદરૂપ છે. આ ઉલ્કાશિલા ઉપરથી જ આપણે સૂર્યમંડળ કેટલા વર્ષ જૂનું છે, કયા પદાર્થોનું બનેલું છે, એ બધું જ આપણે આ ઉલ્કાશિલા પરથી સરળતાથી આપણે જાણી શકીએ છીએ. ત્યારબાદ છે કૃત્રિમ ઉપગ્રહો. આપણે અત્યાર સુધી જે જોયા એ બધા કુદરતી ઉપગ્રહો હતા. હવે કૃત્રિમ ઉપગ્રહો. કૃત્રિમ ઉપગ્રહો એટલે કૃત્રિમ એટલે માનવ દ્વારા જે બનાવેલા ઉપગ્રહો છે, જેને આપણે કૃત્રિમ ઉપગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. ગ્રહો પોતાની ધરી પર એક ભ્રમણ પૂરું કરવા માટે જે સમય લે છે એને શું કહેવાય છે, ભ્રમણને સમયગાળો તરીકે ઓળખવામાં આવે છે. ગ્રહોના આસપાસ ફરતા અવકાશીય પદાર્થોને ઉપગ્રહો તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વી એ સૂર્યનો ઉપગ્રહ છે, જ્યારે ચંદ્ર છે એ પૃથ્વીનો ઉપગ્રહ છે. પૃથ્વીની આસપાસ ઘણા માનવસર્જિત ઉપગ્રહો ફરતા હોય છે, જેને આપણે કૃત્રિમ ઉપગ્રહ કહે છે. પૃથ્વીની આસપાસ માનવ દ્વારા ઘણા બધા ઉપગ્રહો મોકલેલા છે, જેને આપણે કૃત્રિમ ઉપગ્રહો તરીકે ઓળખવામાં આવે છે. કૃત્રિમ ઉપગ્રહો છે, માનવસર્જિત હોય છે, તેમને પૃથ્વી પર છોડવામાં આવે છે. ભારતે આવા ઘણા બધા કૃત્રિમ ઉપગ્રહો છોડેલા છે, જેના નામ છે ઇન્સેટ, IRS, કલ્પના 1, એજ્યુસેટ. આવા ઘણા બધા ઉપગ્રહો ભારતે પૃથ્વીની આસપાસ ભ્રમણકક્ષામાં મૂકેલા છે, જે બધા જ કૃત્રિમ ઉપગ્રહો છે. હવે કૃત્રિમ ઉપગ્રહોના ઉપયોગો વિશે જોઈશું. એ હવામાનની આગાહી જાણવા માટે,
ટેલિવિઝન અને રેડિયો તરંગના પ્રસરણ માટે પણ ઉપયોગી છે. દૂર સંચાર અને દૂર સંવેદી જે રિમોટ સેન્સિંગ સેન્સિંગ માટે પણ તે ઉપયોગી છે. થેન્ક યુ.